જય માતાજી બધાને। તો આજે હું બનાવું છું પૌવાની ખીર શરદ પૂર્ણિમા સ્પેશિયલ। તો વિડીયો તમે પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો। પૌવાની ખીર બનાવવા માટે અડધી વાટકી મેં પૌવા લીધા છે। પૌવાને ચાળણીથી ચાળી લેવાના છે કે કંઈ કચરું શેપટ જીવાત હોય એ નીકળી જાય। અને 2-3 પાણી સરસ ધોઈ નાખવાના છે। પૌવા આપણે ધોઈ નાખ્યા છે તો સ્ટીલની ચાળણીમાં આપણે પૌવાને કાઢી લેવાના છે। આવી રીતે ચાળણીમાં તમે પૌવા કાઢશો તો પાણી બધું નીતરી જશે અને પૌવા એકદમ છૂટા છૂટા થઈ જશે। ગેસ ચાલુ કરી દેવાનો છે અને એક તપેલી મૂકી દેવાની છે। તપેલીમાં આપણે થોડુંક પાણી નાખવાનું છે। આવી રીતે તપેલીમાં થોડુંક પાણી નાખશો તો દૂધ તળિયે ચોંટશે નહીં। ખીર બનાવવા માટે મેં 500 ગ્રામ જેવું દૂધ લીધું છે। દૂધ એકદમ ફૂલ ફેટવાળું લીધું છે। તો દૂધને સરસ એકદમ ઉકાળી દેવાનું છે। તો દૂધ આપણું સરસ ઉકળી ગયું છે તો હવે આપણે મોરસ નાખીશું। મોરસ તમારા હિસાબથી જ નાખવાની છે। તમે ઓછું ગળ્યું ખાતા હોય તો ઓછી નાખવાની છે। તો હવે આપણે મોરસને ઓગાળી દેવાની છે। તો મોરસ આપણી એકદમ ઓગળી ગઈ છે તો હવે આપણે પૌવા નાખીશું। પૌવામાંથી પાણી બધું નીતરી ગયું છે અને પૌવા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે। તો ચમચાથી એકદમ મિક્સ કરીશું। પૌવા ધોયા હતા તો એકદમ સોફ્ટ થઈ ગયા હતા એટલે પૌવાને ચડતા વાર પણ નહીં લાગે। ખીરમાં આપણે ચારોડી નાખવાની છે, કાજુ બદામ નાખવાના છે, ઇલાયચી પાવડર નાખીશું। ચમચાથી એકદમ મિક્સ કરી દઈશું। ખીર એકદમ ઉકળીને એકદમ ઘટ થઈ ગઈ છે તો હવે આપણે જાયફળ નાખીશું। જાયફળ નાખી દીધું છે તો ચમચાથી આપણે એકદમ મિક્સ કરીશું। દ્રાક્ષ નાખવાની છે। ખીર બની જાય એટલે ખુલ્લી જગ્યા મૂકી દેવાની છે અને ચંદ્રના કિરણો ખીર ઉપર પડશે પછી જ તે આપણે આ પ્રસાદી ખાવાની છે। આવી રીતે કરવાથી તમને કોઈ પણ બીમારી નથી થતી અને આપણે પણ આ દિવસે ખુલ્લી જગ્યામાં જ ખાવું જોઈએ। શરદ પૂર્ણિમાના દિવસે તમે આવી જ રીતે પૌવાની ખીર બનાવજો અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો। નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો। જય માતાજી બધાને।